हेलो विद्यार्थी मित्रों, गणितना लेक्चर मानसा टीचर तमारु स्वागत करे। स्वाध्याय 2.2 प्रश्न 4। चार प्रश्न आवो छे। आपेले बहुपदोना शून्य शोधो। आगळना प्रश्न में एवुं जोयुं, शून्य छे के नहीं, जो तफावत ध्यान राखजो। हवे त्रण प्रश्न सुधी तमने आवडी जवा जोईए तो ज आ चोथो आवडे, झड़पथी समझाई जाए। આગળનું ન આવડે, બધું ભેગું થાય તો કંઈ નથી આવડતું એવું થાય। એટલે આગળના દાખલા તમારી નોટ તમે બનાવી છે ને એમાંથી વારંવાર રિવિઝન કરવાનું। અને એક વાત ખાસ, હું હંસા ટીચર ક્લાસ સીના ક્લાસ ટીચર છું, ડીના ક્લાસ ટીચર નહીંના ટીચર છે, જે તમને ઇંગ્લિશ ભણાવે છે। એટલે કોઈ બી કામ હોય તો તમારે ડીવાળાએ નૈના ટીચરને પૂછવાનું, એમને ફોન કરવાનો। અને લેસન ક્લાસ એ અને બી વાળાએ મને શિવાની ટીચર બીજાએ ગણિત ભણાવે છે, એ બી શિવાની ટીચરને બતાવે લેસન, સી અને ડી મને એટલે કે હંસા ટીચરને। આટલી વાત ખાસ યાદ રાખજો। ચાલો આપણે દાખલો ગણીએ। પહેલાં થોડીક એના આધારિત થિયરી ભણી લઈએ કે આવું એક સુરેખ સમીકરણ તમને યાદ હોય તો મેં લખી દીધું તો આગળ સમજાવેલું હતું। તો સુરેખ સમીકરણ એટલે એક ઘાતવાળું સમીકરણ, એની પીએક્સ બરાબર એ એક્સ પ્લસ બી। હવે એ બીની જગ્યાએ કોઈ પણ કિંમત મૂકી દો, 2, 3, 5, 7, એટલે એ આપણા દાખલા બની જાય, આ દાખલા બની જાય। એટલે આને વ્યાપક સમીકરણ એવું પણ કહેવાય। હવે શૂન્ય શોધવા માટે સાવ સહેલું છે, આ પીએક્સની જગ્યાએ શૂન્ય એ મૂકી દેવા, આ પી એક્સ છે એની જગ્યાએ શું મૂકી દીધું, શૂન્ય મૂકી દીધું। એ એક્સ પ્લસ બી એ અહીંયા એમ જ રાખ્યું, આ એક્સની કિંમત કેવી થશે જેથી એનો જવાબ શૂન્ય થાય એવું કહેવા માગે છે આપણને। સમજવું હોય તો જવાબ શૂન્ય આવશે ક્યારે, એક્સની કંઈક કિંમત અહીંયા તમે મૂકશો તો એનો જવાબ શૂન્ય આવે, તો એક્સની જે આપણને કિંમત મળી ને એ આ સમીકરણનું શૂન્ય કહેવાય। ચાલો આપણે આ વ્યાપકમાં મેળવીએ તો હવે ખાસ અમુક નિયમ યાદ રાખજો। એ એક્સ બીને પહેલી બાજુ એક્સની કિંમત જોઈએ, એટલે આપણે ભણીએ છીએ તમે ઘણા સમયથી કે એક્સને કરતાં બનાવો, અથવા તમે એમ કહેતા હોય એક્સને ડાબી બાજુ અથવા તો જમણી બાજુ એક તરફ રાખો, તો આ બીને સામે લઈ જાય તો આ બાજુ પ્લસ છે તો બરાબરની પહેલી બાજુ માઇનસ થાય। આવા નિયમ 8 ધોરણ સુધી ઘણું બધું ગણિત